નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નોલેજ સાથી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ફરી સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે બંધારણની ટેસ્ટ નંબર 2 જોવાના છીએ. જો મિત્રો તમને આ ટેસ્ટ પસંદ આવે તો આ વિડીયોને લાઇક અને શેર કરીને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો, જેથી કરીને તમને રેગ્યુલર ટેસ્ટની નોટિફિકેશન મળતી રહેશે. તો ચલો મિત્રો, આજની ટેસ્ટ ચાલુ કરીએ. તો તેની અંદર મિત્રો સૌથી પહેલો પ્રશ્ન છે કે બંધારણ સભાના પ્રમુખ કોણ હતા? તો તેના ઓપ્શન છે ઓપ્શન એ ડૉક્ટર આંબેડકર, બી ડૉક્ટર મુનશી, સી ડૉક્ટર રાધાકૃષ્ણન અને ડી ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. તો મિત્રો, દરેક પ્રશ્ન માટે તમને 5 સેકન્ડનો ટાઈમ આપવામાં આવશે. નીચે કમેન્ટ સેક્શનમાં તેનો જવાબ જરૂરથી જણાવજો. તો તેનો સાચો જવાબ બનશે ઓપ્શન ડી, એટલે કે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. ત્યારબાદ પ્રશ્ન નંબર 2 જોઈએ કે બંધારણ ઘડવાનું કાર્ય ક્યારે પૂર્ણ થયું? તો તેના ઓપ્શન છે એ 26 નવેમ્બર 1940, બી 26 નવેમ્બર 1950, સી 26 નવેમ્બર 1948 અને ડી 26 નવેમ્બર 1949. તો તેનો સાચો જવાબ બનશે ઓપ્શન ડી, એટલે કે 26 નવેમ્બર 1949ના રોજ બંધારણ ઘડવાનું કાર્ય પૂર્ણ થયું. ત્યારબાદ પ્રશ્ન નંબર 3 જોઈએ કે બંધારણની ડ્રાફ્ટિંગ કમિટીના ચેરમેન કોણ હતા? તો તેના ઓપ્શન છે એ ડૉક્ટર રાધાકૃષ્ણન, બી ડૉક્ટર આંબેડકર, સી ડૉક્ટર મુનશી અને ડી આમાંનું એક પણ નહીં. તો તેનો સાચો જવાબ બનશે ડૉક્ટર આંબેડકર, એટલે કે ઓપ્શન બી સાચો જવાબ બનશે. ત્યારબાદ પ્રશ્ન નંબર 4 જોઈએ કે બંધારણ પૂરું કરતા કેટલો સમય લાગ્યો હતો? તો તેના ઓપ્શન છે ઓપ્શન એ 4 વર્ષ અને 11 માસ, બી 1 વર્ષ, સી 2 વર્ષ 11 માસ અને 18 દિવસ અને ડી 3 વર્ષ 12 માસ. તો તેનો સાચો જવાબ બનશે ઓપ્શન સી, એટલે કે 2 વર્ષ 11 માસ અને 18 દિવસ બંધારણ પૂરું કરતા થયા હતા. ત્યારબાદ પ્રશ્ન નંબર 5 જોઈએ કે બંધારણમાં કુલ કેટલી કલમો છે? તો તેનો ઓપ્શન છે એ 400, બી 420, સી 310 અને ડી 395. તો તેનો સાચો જવાબ બનશે ઓપ્શન ડી, એટલે કે 395. તો મિત્રો, મૂળ બંધારણમાં 395 કલમો હતી, જ્યારે અત્યારે હાલમાં તે પરીક્ષામાં ધ્યાનમાં લેવાતી કલમ છે 444. એટલે એ પણ મિત્રો યાદ રાખજો, 444 અને મૂળ બંધારણમાં 395 કલમો એટલે કે અનુચ્છેદ હતા. ત્યારબાદ પ્રશ્ન નંબર 6 જોઈએ કે આપણા રાષ્ટ્રધ્વજની લંબાઈ અને પહોળાઈનું પ્રમાણ કેટલું છે? તો તેના ઓપ્શન છે એ 5:2, બી 3:2, સી 4:3 અને ડી 5:3. તો તેનો સાચો જવાબ બનશે મિત્રો ઓપ્શન બી 3:2. મિત્રો, લંબાઈ 3 અને પહોળાઈ 2, એટલે આ ખાસ યાદ રાખજો 3:2. ત્યારબાદ પ્રશ્ન નંબર 7 જોઈએ કે આપણા દેશનું રાષ્ટ્રગાન કયું છે? તો તેના ઓપ્શન છે એ વંદે માતરમ, બી સારે જહાં સે અચ્છા, સી જન ગણ મન અને ડી આમાંનું એકય નહીં. તો તેનો સાચો જવાબ બનશે ઓપ્શન સી, એટલે કે જન ગણ મન, જે આપણા દેશનું રાષ્ટ્રગાન છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 8 જોઈએ કે આપણા દેશનું રાષ્ટ્રગીત કયું છે? સોરી મિત્રો, ગાન નહીં, રાષ્ટ્રગીત કયું છે? તો આપણા દેશનું રાષ્ટ્રગીત કયું છે? તો તેનો ઓપ્શન છે ઓપ્શન એ વંદે માતરમ, ઓપ્શન બી સારે જહાં સે અચ્છા, સી જન ગણ મન અને ડી આમાંનું એકય નહીં. તો તેનો સાચો જવાબ બનશે ઓપ્શન એ, એટલે કે વંદે માતરમ. તો મિત્રો, આપણા દેશનું રાષ્ટ્રગાન કહે તો જન ગણ મન અને ગીત કહે તો વંદે માતરમ. મિત્રો, અહીંયા ઓપ્શન આપણે જે ઓપ્શનમાં ઓપ્શનમાં એ સાચો જવાબ બનશે વંદે માતરમ, અને પ્રશ્નમાં મિત્રો અહીં રાષ્ટ્રગાન છે, જે પ્રિન્ટિંગ મિસ્ટેક છે, રાષ્ટ્રગીત છે, એટલે વંદે માતરમ આપણું રાષ્ટ્રગીત છે અને ગાન કહે તો જન ગણ મન. ત્યારબાદ પ્રશ્ન નંબર 9 જોઈએ કે જન ગણ મન આ રાષ્ટ્રગાન જે છે તે કોણે રચેલું છે? તો તેના ઓપ્શન છે એ બંકિમચંદ્ર ચેટર્જી, બી રવિન્દ્રનાથ ટાગોર, સી જવાહરલાલ નહેરુ અને ડી પંડિત રવિશંકર. તો તેનો સાચો જવાબ બનશે ઓપ્શન બી રવિન્દ્રનાથ ટાગોર, જેમને જન ગણ મન રાષ્ટ્રગાન રચેલું છે.
ત્યારબાદ પ્રશ્ન નંબર 10 કે વંદે માતરમ કયા પુસ્તકમાંથી લેવાયેલું છે? તો તેના ઓપ્શન છે એ ગીતાંજલિ, બી આનંદમઠ, સી સાવિત્રી અને ડી એકેય નહીં. તો તેનો સાચો જવાબ બનશે ઓપ્શન બી એટલે કે આનંદમઠ. તો આનંદમઠમાંથી આ વંદે માતરમ લેવામાં આવેલું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 11 જોઈએ કે કાનૂન બદલવાની સત્તા કોની છે? કાનૂન એટલે કે કાયદો બદલવો હોય તો આ કાયદો બદલવાની સત્તા કોની પાસે રહેલી છે? તો તેના ઓપ્શન છે એ રાષ્ટ્રપતિ, બી વડાપ્રધાન, સી સંસદ અને ડી એકેય નહીં. તો તેનો સાચો જવાબ બનશે ઓપ્શન સી એટલે કે સંસદ. તો કાનૂન બદલવાની સત્તા સંસદ પાસે રહેલી છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 12 જોઈએ કે હાઈકોર્ટના ન્યાયાધીશ કોને ઉદ્દેશીને રાજીનામું આપે છે? તો તેના ઓપ્શન છે ઓપ્શન એ રાજ્યપાલ, ઓપ્શન બી રાષ્ટ્રપતિ, ઓપ્શન સી વરિષ્ઠ ન્યાયમૂર્તિ અને ડી વડાપ્રધાન. તો તેનો સાચો જવાબ બનશે ઓપ્શન એ એટલે કે રાજ્યપાલ. ત્યારબાદ પ્રશ્ન નંબર 13 કે હાઈકોર્ટના ન્યાયાધીશને કોણ સોગંદ લેવડાવે છે? તો તેનો ઓપ્શન છે ઓપ્શન એ મુખ્યમંત્રી, ઓપ્શન બી વડાપ્રધાન, ઓપ્શન સી રાજ્યપાલ અને ઓપ્શન ડી વરિષ્ઠ ન્યાયમૂર્તિ. તો તેનો સાચો જવાબ બનશે ઓપ્શન સી એટલે કે રાજ્યપાલ. પ્રશ્ન નંબર 14 કે કમ્પ્ટ્રોલર એન્ડ ઓડિટર જનરલ ઓફ ઇન્ડિયાની નિમણૂક કોણ કરે છે? તો તેના ઓપ્શન છે એ વડાપ્રધાન, બી સોલિસિટર જનરલ, સી ઉપરાષ્ટ્રપતિ અને ડી રાષ્ટ્રપતિ. તો તેનો સાચો જવાબ બનશે ઓપ્શન ડી એટલે કે રાષ્ટ્રપતિ. તે બાદ પ્રશ્ન નંબર 15 કે મુખ્ય ચૂંટણી કમિશનરની નિમણૂક કોણ કરે છે? તો તેના ઓપ્શન છે એ ઉપરાષ્ટ્રપતિ, બી વડાપ્રધાન, સી વરિષ્ઠ ન્યાયમૂર્તિ અને ડી રાષ્ટ્રપતિ. તો તેનો સાચો જવાબ બનશે ઓપ્શન ડી એટલે કે રાષ્ટ્રપતિ. ત્યારબાદ પ્રશ્ન નંબર 16 કે નાણાં પંચની નિમણૂક કોણ કરે છે? તો નાણાં પંચની નિમણૂક કોણ કરે છે? તો તેનો ઓપ્શન છે એ ઉપરાષ્ટ્રપતિ, બી વડાપ્રધાન, સી એટર્ની જનરલ અને ડી રાષ્ટ્રપતિ. તો તેનો સાચો જવાબ બનશે ઓપ્શન ડી એટલે કે રાષ્ટ્રપતિ. પ્રશ્ન નંબર 17 કે રાજ્ય જાહેર સેવા આયોગના ચેરમેન અને સભ્યોની નિમણૂક કોણ કરે છે? તો તેના ઓપ્શન છે એ મુખ્યમંત્રી, બી વડાપ્રધાન, સી રાજ્યપાલ અને ડી રાષ્ટ્રપતિ. તો તેનો સાચો જવાબ બનશે ઓપ્શન ડી એટલે કે રાષ્ટ્રપતિ. પ્રશ્ન નંબર 18 કે એટર્ની જનરલની નિમણૂક કોણ કરે છે? તો તેના ઓપ્શન છે એ મુખ્ય ન્યાયમૂર્તિ, બી વડાપ્રધાન, સી એકેય નહીં કે ડી રાષ્ટ્રપતિ. તો તેનો સાચો જવાબ બનશે ઓપ્શન ડી એટલે કે રાષ્ટ્રપતિ. પ્રશ્ન નંબર 19 કે લોકસભાની પ્રથમ મહિલા સભ્ય કોણ હતા? તો તેના ઓપ્શન છે એ ઇન્દિરા ગાંધી, બી રાજકુમારી અમૃતા કૌર, સી વિજયાલક્ષ્મી પંડિત અને ડી રાધાજી સુબ્રમણ્યમ. તો તેનો સાચો જવાબ બનશે ઓપ્શન બી એટલે કે રાજકુમારી અમૃતા કૌર. ત્યારબાદ પ્રશ્ન નંબર 20 કે યુએનની અંદર પ્રથમ મહિલા સભ્ય કોણ હતા? તો તેના ઓપ્શન છે એ વિજયાલક્ષ્મી પંડિત, બી આમાંનું કોઈ નહીં, સી નરગિસ દત્ત અને ડી ઇન્દિરા ગાંધી. તો તેનો સાચો જવાબ બનશે ઓપ્શન એ એટલે કે વિજયાલક્ષ્મી પંડિત, જે યુએનની અંદર પ્રથમ મહિલા સભ્ય હતા. તો મિત્રો આપણે બંધારણની ટેસ્ટ 2માં 20 પ્રશ્ન જોયા. જો મિત્રો તમને આ 20 પ્રશ્નમાંથી કોઈ પણ ડાઉટ હોય તો તમે કમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો. અને મિત્રો ડેલી 6 સબ્જેક્ટની ટેસ્ટ મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને બેલ આઇકોનને ઓન કરી દેજો, જેથી કરીને તમને રેગ્યુલર ટેસ્ટની અલગ અલગ ટેસ્ટની તમને નોટિફિકેશન મળી જશે. અને મિત્રો જો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર કરવું ભૂલતા નહીં. તો ચલો મિત્રો આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. જય હિન્દ, વંદે માતરમ.